Good morning, one and all. I am Professor Shreya Trivedi from AKDMC Jamnagar. This is the general lecture for everyone. Those who want to learn English, English language, English grammar in the spoken as well as in written form. For those people, this lecture is there. I hope the previous general lectures will uh, surely be useful to you in one or other way. In the previous general lectures, we have studied first of all the effective techniques of learning English language. Then we have shifted to phrases, generally used phrases, or we can say frequently used phrases in English language. Then we have studied about the mute letters, the silent words which we have studied in our school times. Then we have shifted to the grammar topic, that is parts of speech. That there are 8 parts of speech. We have discussed about the classes in it, that open class and closed class. In open class there are 4 parts of speech, that is noun, verb, adjectives and adverb. While in closed class again we are having 4 parts of speech, that is pronoun, preposition, conjunctions and interjections. Then we have discussed individually the parts of speech, its meaning, types. Then we have again shifted to the spoken form of English, that is genitives, importance of parts of speech, importance of verbs, all these things we have done. Now, in the previous lecture, we have started the types of sentences. In parts of speech, we have discussed about the words, that in a sentence, or we can say a group of words that make complete sense is called a sentence. સેન્ટેન્સમાં એવા શબ્દો ભેગા થાય છે કે જેનું કમ્પ્લીટ સેન્સ ધરાવે છે એને આપણે સેન્ટેન્સ કહીએ or વાક્ય કહીએ છીએ. જનરલી આપણી પાસે 4 ટાઈપ્સ ઓફ સેન્ટેન્સીસ છે. પહેલું છે એમાં સ્ટેટમેન્ટ્સ ઓર વિધાન વાક્યો, કે જે સેન્ટેન્સમાં કોઈ પણ જાતનો ક્વેશ્ચન ઊભો થતો નથી. સિમ્પલી એક વાત કહેવામાં આવે છે. સિમ્પલ સેન્ટેન્સીસ એટલે જ એને કહેવામાં આવે છે સાદું વાક્ય. તો એને આપણે સ્ટેટમેન્ટ્સ ઓર ક્યારેક આપણે એને ડિક્લેરેટિવ સેન્ટેન્સ પણ કહીએ છીએ. સપોઝ માય નેમ ઇઝ શ્રેયા, તો આ જે સેન્ટેન્સ છે એ સ્ટેટમેન્ટ કહી શકાય, સિમ્પલ સેન્ટેન્સ પણ કહી શકાય અને ડિક્લેરેટિવ સેન્ટેન્સ પણ કહી શકાય. ત્રણેય એક જ છે, બસ ખાલી નામ જુદા જુદા છે. કંઈક વસ્તુ ડિક્લેર કરે છે કે મારું નામ શ્રેયા જ છે, આ વસ્તુમાં કોઈ ફેરફાર છે નહીં, તો આને આપણે ડિક્લેરેટિવ સેન્ટેન્સ કહીએ. સાદું વાક્ય એટલે જેમાં કોઈ ક્લમ્ઝીનેસ નથી, કે જેમાં કોઈ ડાઉટ ઊભો થતો નથી, એટલે સિમ્પલ સેન્ટેન્સ. સ્ટેટમેન્ટ્સ એટલે ખાલી સ્ટેટમેન્ટ કહી દીધું કે માય નેમ ઇઝ શ્રેયા, બરાબર, એના ઉપર કોઈ ક્વેશ્ચન અગેન ઊભો થતો નથી, તો દેટ ઇઝ કોલ્ડ સ્ટેટમેન્ટ્સ. ઘણા બધા આમાં તમે લઈ શકો છો. સપોઝ આપણે એમ કહી શકીએ ગંગા ઇઝ ધ હોલી રિવર ઓફ ઇન્ડિયા, ઓર સોરી, ગંગા ઇઝ વન ઓફ ધ હોલીએસ્ટ રિવર્સ ઓફ ઇન્ડિયા. પછી એમ પણ કહી શકીએ કે કોરોના ઇઝ સ્પ્રેડ ઓલ ઓવર ધ વર્લ્ડ. ઓકે, તો આ બધા જે છે એ સ્ટેટમેન્ટ્સ છે. સેકન્ડ જે છે એ ઇન્ટરોગેટિવ છે, એટલે કે પ્રશ્નાવાચક વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય જેને આપણે કહીએ છીએ. સિમ્પલી આનો મતલબ આપણને નામથી જ ખબર પડી જાય છે કે જેમાં પ્રશ્ન પૂછવામાં આવે છે. એવા સેન્ટેન્સીસને, એવા વાક્યને આપણે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ કહીએ છીએ. વોટ ઇઝ યોર નેમ? વોટ આર યુ ડુઈંગ નાઉ? Why have you done this?
ઇઝ ધીસ ધ વે યુ ડુ યોર વર્ક? આ બધા જ સેન્ટેન્સીસ જે છે એ ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ છે. ઇન્ટરોગેટિવ સેન્ટેન્સમાં પણ બે પ્રકાર હોય છે, યસ ઓર નો ટાઈપ ક્વેશ્ચન્સ અને સિમ્પલ ક્વેશ્ચન્સ, બરાબર, કે જેના આન્સર્સ તમે વન સેન્ટેન્સીસમાં આપી શકો એવા પણ ક્વેશ્ચન્સ હોય છે. આ આપણે આગળ જતાં વાત કરીશું આની. અત્યારને આટલું સમજી લઈએ કે પ્રશ્ન વાક્ય એટલે કે જેમાં ક્વેશ્ચન્સ પૂછવામાં આવે છે. હવે આજે આપણે અહીંથી ત્રીજેથી સ્ટાર્ટ કરવાનું, દેટ ઇઝ ઇમ્પરેટિવ સેન્ટેન્સીસ. ઇમ્પરેટિવ સેન્ટેન્સીસ એટલે એવા સેન્ટેન્સ જેમાં રિક્વેસ્ટ, ઓર્ડર, કમાન્ડ આ બધા બહુ સારી રીતે જોવા મળે છે. સપોઝ યુ આર ઓર્ડર્ડ ટુ ફોલો ધ રૂલ્સ, બરાબર, આ ઓર્ડર છે. પ્લીઝ પાસ મી ધ મિલ્ક, આ રિક્વેસ્ટ છે. યુ આર કમાન્ડેડ ટુ ડુ ધ ફોલોઈંગ વર્ક, એટલે આ કમાન્ડ છે. જે સેન્ટેન્સીસમાં ઓર્ડર, રિક્વેસ્ટ, કમાન્ડ જોવા મળે છે એવા સેન્ટેન્સીસને ઇમ્પરેટિવ સેન્ટેન્સીસ કહે છે. અને ફોર્થ છે એક્સક્લેમેટરી સેન્ટેન્સીસ, ઉદ્ગાર વાક્ય. ઉદ્ગાર વાક્ય એટલે કે જેમાં તમારા ફિલિંગ્સ, ઇમોશન્સ બહુ સારી રીતે પોર્ટ્રે કરી શકો છો તમે, એવા સેન્ટેન્સીસને આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સીસ કહીએ છીએ. ફોર એક્ઝામ્પલ, હાઉ બ્યુટીફુલ ઇઝ ધ વેધર ટુડે? વોટ અ બ્યુટીફુલ ડ્રેસ ઇટ ઇઝ? આ બધા સેન્ટેન્સીસને આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સીસ કહીએ છીએ. આ છે આપણા ટાઈપ્સ ઓફ સેન્ટેન્સીસ. જનરલી આ 4 ટાઈપ્સ ઓફ સેન્ટેન્સીસ આપણને જોવા મળે છે. પહેલું છે સ્ટેટમેન્ટ્સ, બીજું છે ઇન્ટરોગેટિવ, ત્રીજું છે ઇમ્પરેટિવ અને ચોથું છે એક્સક્લેમેટરી. આ ગ્રામર પાર્ટમાં આવે છે અને ઇવન સ્પોકન ફોર્મમાં પણ આનો એટલો જ ઉપયોગ થઈ શકે છે. આઈ હોપ તમને થોડું ઘણું સમજાણું, તમને આ ઘણું યુઝફુલ થશે આગળ જતાં પણ. ઓકે, આવતા લેક્ચરમાં આપણે કંઈક નવું કરીશું. ટિલ ધેન, હેવ અ ગુડ ડે, હેવ અ ગુડ ટાઈમ એન્ડ બી સેફ. એન્ડ યસ, all the blessings for this festival to you all. Thank you and have a nice day.